નમસ્કાર, જેએસટીયુમાં આપનું સ્વાગત છે. હું સંજય રાવલ. તો આગળ વાત કરીએ તો ધોરણ 10 નું ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી માધ્યમનું પરિણામ જાહેર થયું હતું, જેમાં આ વર્ષે ફરી વિદ્યાર્થીઓએ બાજી મારી હતી. ધોરણ 10 ની પરીક્ષામાં રાજ્યભરમાંથી 11,59,762 વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓએ પરીક્ષા આપી હતી, જેનું પરિણામ જાહેર થયું હતું. અમદાવાદ શહેર અને ગ્રામ્યમાં 1,23,487 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ધોરણ 10નું કુલ 66.97% પરિણામ જાહેર કરાયું છે, જેમાં સૌથી વધુ સુરત જિલ્લાનું 79.63% પરિણામ આવ્યું છે, જ્યારે સૌથી ઓછું પરિણામ છોટાઉદેપુર જિલ્લાનું 47.33% જાહેર કરાયું છે. વિદ્યાર્થીઓનું પરિણામ 62.83% અને વિદ્યાર્થીઓનું પરિણામ 72.64% આવ્યું. ધોરણ 10ની 366 શાળાઓનું 100% પરિણામ, 995 શાળાઓનું પરિણામ 30% કરતાં પણ ઓછું આવ્યું છે. ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓનું 64.58% પરિણામ, અંગ્રેજી માધ્યમનું 80.11% પરિણામ, હિન્દી માધ્યમનું 72.66% પરિણામ જોવા મળ્યું છે, જ્યારે ધોરણ 10નું અમદાવાદનું 72.45% પરિણામ, અમદાવાદ ગ્રામ્યનું 70.24% પરિણામ જાહેર થયું. અમદાવાદના સોલા રોડ ખાતે આવેલ સાધના કેમ્પસ સ્કૂલમાં ભણતા 3 વિદ્યાર્થીઓ A1 ગ્રેડ અને A2 ગ્રેડ સાથે 16 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થતા શાળામાં આનંદ અને ઉલ્લાસનું વાતાવરણ જોવા મળ્યું હતું. આ સ્કૂલમાં અભ્યાસ કરતી આયુષી પંડ્યા 93.16% સાથે પ્રથમ, જ્યારે પ્રથમ શ્યા 92% સાથે બીજા ક્રમે અને વિશ્વા મહેતા તૃતીય ક્રમે આવતા આ વિદ્યાર્થીઓએ તેમની શાળાનું ગૌરવ વધાર્યું હતું. તો તેમના માતા પિતા દ્વારા તેમને ભણવા માટે આપવામાં આવેલ સિંહફારો પણ મહત્ત્વનો જોવા મળ્યો હતો. સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા પણ વિદ્યાર્થીઓની મહેનત રંગ લાવતા તેમની આ સિદ્ધિ બદલ ગર્વની લાગણી અનુભવી હતી અને વિદ્યાર્થીઓ કારકિર્દી ક્ષેત્રે વધુ આગળ વધે અને સ્કૂલ તેમજ દેશનું નામ રોશન કરે તે સાથે તેઓને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. હું પ્રથમ શાહ. હું આયુષી પંડ્યા. કેટલા ટકા આવ્યા છે તમારા દસમામાં? 92. 93.16. મહેનત કેવી રીતે, કેટલા કલાક? આખરના 2 મહિનામાં 4-5 કલાક, પહેલાં તો 2 કલાક કે 1 કલાક જેટલું. 3-4 કલાક અને માર્ચમાં 3-4 કલાક અને એની પહેલાં 3 કલાક. સૌથી હાર્ડ વિષય કયો લાગે? ગુજરાતી. SS. નોર્મલી તો બધાની મેથ્સ લાગે છે. જી નહીં, પણ અમને મેથ્સ અને સાયન્સમાં ફાવતું હતું તો એના તારા હાર્ડ લાગતા હતા. મેથ્સ તો મને બહુ ગમતું હતું અને સાયન્સમાં ફાવી જતું હતું. પેરેન્ટ્સનો ખૂબ સપોર્ટ હતો જેના લીધે આટલા પર્સન્ટેજ આવી શક્યા. સ્કૂલના સર પણ ખૂબ સારા હતા અને સપોર્ટ કરતા હતા અમને. તેઓ અમને ઘણી બધી રીતો સમજાવી હતી બોર્ડ માટે, કે તમારે કેવી રીતે પેપર લખવાનું છે. અમને પેટર્ન આપતા હતા કે આ પ્રમાણે પ્રશ્નો પૂછાશે. IMP માર્ક કરાવતા હતા, તો એમનો સારો સપોર્ટ રહ્યો. સ્કૂલમાં તો બહુ મજા આવતી હતી. સર સરસ ભણાવતા હતા અને બધા ટીચર્સ બહુ જ મોટિવેશન આપતા હતા. અમને બહુ સરખી એ રીતે પ્રેક્ટિસ કરાવી હતી દરેક પેપર્સની અને ઘણી બધી ટેસ્ટ લીધી હતી, જેના કારણે અમને ફાવી ગયું હતું એક્ઝામ આપતા. અમને બીક નહોતી રહેતી એક્ઝામ આપવાની. દસમા બોર્ડની મજા આવી. મને પહેલી એક્ઝામમાં થોડીક બીક હતી કે કદાચ પેપર કેવું જશે, પેપર લખવાનું કેવી રીતે, આમ આપણે ગ્રીડ બનાવીને પછી એની અંદર સારા હેન્ડરાઇટિંગ કે પેપર પતાવું. તો પહેલી એક્ઝામ સિવાય એક્સપિરિયન્સ સારો હતો. આગળ શું લેશો, કયો સબ્જેક્ટ? બાયોલોજી. સાયન્સમાં બાયોલોજી, સાયન્સ બી ગ્રુપ બાયોલોજી. થેન્ક યુ. મારું નામ કૌશલ શાહ છે, ડાયરેક્ટર ઓફ સાધના કેમ્પસ. આપના વિદ્યાર્થીઓ આટલા સારા પર્સન્ટેજ લાવે આપને કેવું લાગે છે?
ખૂબ જ ખુશીની વાત છે કે મારા વિદ્યાર્થીઓએ જે મહેનત કરી છે, મારા ટીચર્સે જે મહેનત કરી છે અને એ બધાનો એફર્ટ્સ આજે રંગ લાવ્યો છે. અને આજે મારા માટે બહુ જ ખુશીનો દિવસ છે કે મારા છોકરાઓની મહેનતનું આજે પરિણામ ખૂબ જ સારું અને એક માર્ગદર્શક તરીકેનું આવેલું છે. જે છોકરાઓ આજે પરિણામ લઈને આવ્યા છે એ મારા માટે ખૂબ જ આનંદની અને ગર્વની બાબત છે. બસ અત્યારના વિદ્યાર્થીઓ માટે આ જ વિચારું છું કે આ વિદ્યાર્થીઓ જે રીતના SSCની અંદર 10મા ધોરણમાં રિઝલ્ટ લઈને આવ્યા છે એ જ રીતનું આવું જ અને આનાથી પણ વધારે સારું HSC 12મા ધોરણની અંદર પરિણામ લઈ અને એ લોકો પોતાની આગળ સારામાં સારી કારકિર્દી ઘડે. મોસ્ટલી બધાને મેથ્સ અઘરું લાગે છે, પણ આપની સ્કૂલના સ્ટુડન્ટને મેથ્સ સહેલું લાગે છે એટલે બહુ સરળ પ્રશ્ન પૂછ્યો છે આપને. મેથ્સ એવું કહી શકાય કે જો મેથ્સ સ્ટુડન્ટને નથી આવડતું તેમને મેજિક જેવું લાગે છે, પણ આ મેજિક નથી, આ ગણતરીનો વિષય છે અને જીવન માટે ખૂબ જ અગત્યનો વિષય છે. મારા વિદ્યાર્થીઓ આ જે લઈને આવ્યા છે પરિણામ મેથ્સની અંદર ખાસ સ્પેશિયલી, એનું પણ એક કારણ છે કે અમારા બાળકો ખૂબ જ મેથ્સની અંદર પહેલેથી મહેનત કરે છે. બાળકોનો બેઝ બહુ જ પહેલેથી એમનો મજબૂત કરવામાં આવ્યો છે અને એ લોકો રોજના ઓછામાં ઓછા 50 દાખલા કરે છે. આ 50 સમ્સની એમની પ્રેક્ટિસના કારણે આજે એમનું આ પરિણામ માર્કશીટની અંદર જોવામાં આવેલું છે કે લગભગ શાળાના more than 40-50% સ્ટુડન્ટ્સ 90-95 માર્ક્સ લઈને આવેલા છે મેથ્સની અંદર. કદાચ આપે અત્યારનું તો આ રિઝલ્ટ જોયું જ હશે અને અમારા નોટિસ બોર્ડ ઉપર અમારું સાયન્સનું બી રિઝલ્ટ છે અને તમને હું મારું 2018-19 રિઝલ્ટ તો આ જોયું, પણ 2017-18 પણ બતાવું તો અમારો ગૌર રવિ પી સ્ટુડન્ટ જે છે એ ગયા વર્ષે 12 સાયન્સની અંદર ઓલ ઓવર ગુજરાતની અંદર ફર્સ્ટ રેન્ક આવ્યો હતો અને એનો 99.99% એનું રિઝલ્ટ હતું. થિયરી અને દરેકની અંદર 99.5+ એનું રિઝલ્ટ હતું અને એના ગુજકેટની અંદર પણ આઉટ ઓફ 120 117 માર્ક્સ હતા, જે અમારા માટે ખૂબ જ ગર્વની બાબત છે. થેન્ક યુ સર. વેલકમ. કિંજલ શિકારી સાથે હિના મંસૂરી, ZS TV અમદાવાદ.